લેટેસ્ટ એજ્યુકેશન અપડેટ જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ડિસ્કસ કરીશું ધોરણ 12 સાયન્સ સબ્જેક્ટ મેથેમેટિક્સ ચેપ્ટર નંબર 10 સદિશ બીજગણિત એક્ઝામ્પલ નંબર 11, 12, 13 સ્વાધ્યાય 10.3 આજે આપણે જોવાના છીએ અને 3 એક્ઝામ્પલને સોલ્વ કરવાના છીએ. શરૂ કરીએ તમારો વધારે સમય ન બગાડતા. એક્ઝામ્પલ નંબર 11 તમને શું કહેવા માંગે છે? કોઈપણ બે શૂન્યેતર સદિશો એ અને બી માટે દર્શાવો કે જો પહેલો તમને આવું આપેલું છે એ, પછી બીજું આવું આપેલું છે ને લંબ છે, એટલે કે આ બંને એકબીજાને લંબ છે એવું દર્શાવો. લંબ છે એવું ક્યારે દર્શાવી શકે? એનો બેનો ડોટ પ્રોડક્ટ આપણે લઈએ તો એ 0 આવે તો આપણે કહી શકીએ કે એ કેવા છે? એકબીજાને લંબ છે એવું આપણે કહી શકીએ. ક્યારે? ડોટ એનો 0 આવે ત્યારે. તો બંનેનો ડોટને આપણે 0 દર્શાવી દઈએ તો આપણે કહેવાય કે લંબ છે. આપણે એવું દર્શાવવાનું કીધું છે. તો પહેલો સદિશ કેવો આપેલો છે? લખાવો તો મને. મોડ ઓફ એ, અરે વાહ, બી સદિશ પ્લસ મોડ ઓફ બી એ સદિશ ડોટ. હવે ડોટ લઉં છું. બીજો સદિશ લખી નાખું મોડ ઓફ એ, પછી મોડ ઓફ નથી, ખાલી બી સદિશ આપેલો છે તમને, પછી માઇનસ મોડ ઓફ બી અને એ સદિશ. આવું તમને કીધેલું છે. હવે બીજી એક વસ્તુ ખાસ, ડોટ પ્રોડક્ટ એટલે શું થાય? તો કે આ પહેલાંનો ગુણાકાર બંને સાથે કરવાનો છે. તો પહેલાંનો પહેલાં સાથે કરાવો તો શું થઈ જાય? જો અહીંયા મોડ ઓફ એ સદિશ મોડ ઓફ એ સદિશ બી ડોટ બી થઈ જાય. ઓકે, આગળ વધીએ. આનો છેલ્લા સાથે ગુણાકાર પ્લસ માઇનસ માઇનસ, તો મોડ ઓફ એ, પછી અહીંયા છે મોડ ઓફ બી અને અહીંયા છે બી ડોટ એ સદિશ, એમનો બી ડોટ એ સદિશ. ખબર પડે છે આખી વસ્તુ શું કહું છું? હવે આનો વારો, આ બંને સાથે ગુણાકાર, તો બી અને એ, તો પ્લસ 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 બી, પછી એ લખું મોડ ઓફ એ, પછી એ કરું અને બી ડોટ કરું, એ ડોટ બી. હવે અહીંયા પ્લસ માઇનસ નિશાની કઈ આવશે? માઇનસ બી મોડ ઓફ બી, પછી એ ડોટ એ. આવું થશે. તો આપણે આમ લખી શકીએ કે આ બંને છે એનો વર્ગ થઈ જાય, સરખા છે એટલે આનો શું થઈ જાય? વર્ગ. હવે જુઓ તો આ બંને સરખા જ દો તો ઉડાડ દો. શને સરખા જોવા? મોડ ઓફ એ મોડ ઓફ એ, મોડ ઓફ બી મોડ ઓફ બી, બી ડોટ એ ડોટ બી, તો બંને સમાન થાય. ઉડી ગયું. હવે પેલું છે માઇનસ મોડ ઓફ બી ઇન્ટુ મોડ ઓફ બી, એટલે મોડ ઓફ બીનો સ્ક્વેર, એ ડોટ એ સદિશ, તો મોડ ઓફ એ સદિશનો સ્ક્વેર. તો એટલે આ બે સરખું. જો કાંઈ ફેર છે એમાં? ભલે ને આડા આવું લખ્યું હોય પણ ગુણાકારમાં તો તમે 2 ગુણ્યા 3 કરો કે 3 ગુણ્યા 2 કરો, જવાબ તો કેટલો આવવાનો? 6 જ આવવાનો છે. એમાં કોઈ ફરક પડવાનો નથી. તો આ પણ ઉડી ગયું. તો જવાબ શું થઈ ગયો? 0. તો એનો ડોટ પ્રોડક્ટ કેવો આવ્યો? ડોટ પ્રોડક્ટ કેવો આવ્યો? 0 આવ્યો. તો આપણે કહી શકીએ કે આપેલા બે સદિશો છે એકબીજાને કેવા છે? લંબ છે એવું આપણે કહી શકીએ અને દર્શાવી દીધું. નાઉ વી આર ડિસ્કસિંગ એક્ઝામ્પલ નંબર 12, કે એક્ઝામ્પલ નંબર આપણને 12 શું કહેવા માગે છે. તો શરૂ કરીએ. એક્ઝામ્પલ નંબર 12માં તમને એક રકમ આપેલી છે કે જો સદિશ એ ડોટ સદિશ એ ઇઝ ઇક્વલ ટુ 0 અને સદિશ એ ડોટ સદિશ બી ઇઝ ઇક્વલ ટુ 0 હોય તો સદિશ બી વિશે શું તારણ કાઢી શકાય? એટલે કે તમે બી વિશે શું કહી શકો એવું તમને પૂછેલું છે. કે બી વિશે તમે કંઈ કહી શકો કે નહીં કહી શકો, કેવું કયો એવું તમને પૂછેલું છે. તો આપેલું શું છે પેલા લખીએ. આવું તમને આપેલું જુઓ તો એ સદિશ ડોટ એ સદિશ ઇઝ ઇક્વલ ટુ 0. એ ડોટ એટલે શું થઈ જાય? મોડ ઓફ એ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 0 થઈ જાય કે ન થઈ જાય? બંનેનો ગુણાકાર થાય એટલે શું થઈ જાય? મોડનો શું થઈ જાય? વર્ગ ઇઝ ઇક્વલ ટુ 0. 0 હોય તો આપણે કહી શકીએ કે મોડ ઓફ એ સદિશ ઇઝ ઇક્વલ ટુ પણ શું થઈ જાય? 0. અથવા તો એ સદિશ ઇઝ ઇક્વલ ટુ પણ શું કહી શકાય? 0 કહી શકાય. હવે તમને એમ કીધું છે કે એ ડોટ બી ઇઝ ઇક્વલ ટુ 0. હવે E0 ક્યારે હોય?
કે જ્યારે એ ક્યારે 0 હોય તો કે A 0 હોય ત્યારે, અથવા તો B 0 હોય ત્યારે, તો બેનો ડોટ પ્રોડક્ટ કેવો થઈ જાય? 0 થઈ જાય. પણ એવું જરૂરી નથી કે આ બંને 0 હોય તો જ 0 થાય. પહેલું A 0 હોય, જો માની લો કે A 0 આવી ગયું તો આ 0 હોય તો B તો ગમે એ હોઈ શકે. ખબર પડે છે હું શું કહું છું? A છે એ 0 છે ભાઈ, તો તમે 0 મૂકો તો બંને ડોટ પ્રોડક્ટ લો તો 0 જવાબ આવે. રેડી? તો આપણે કહી શકીએ કે B તો કંઈક B અલગ જ હતી, એની કિંમત કંઈક હતી, અલગ પ્રકારની કિંમત હતી, અને સદીશ કંઈક અલગ પ્રકારનો હતો, પરંતુ આમાં A 0 છે એટલે 0 થઈ ગયું. અથવા તો B 0 હોઈ શકે, 0 હોઈ શકે તો બેનો 0 થાય. એટલે B વિશે એવું કહી શકાય કે કંઈ 0 હોઈ શકે, કાં તો અન્ય કોઈ સદીશ હોઈ શકે. એટલે કે આપણે આમ લખવાનું શોર્ટમાં કે સદીશ B એ કોઈ પણ સદીશ હોઈ શકે, કોઈ પણ સદીશ હોઈ શકે. એના વિશે આપણે બીજું કાંઈ કહી શકીએ નહીં. ઓકે, તો આશા રાખું છું ખ્યાલ આવી ગયો છે. એક્ઝામ્પલ નંબર 12 ની અંદર નાઉ વી આર ડિસ્કસિંગ એક્ઝામ્પલ નંબર 13 આપણને શું કહેવા માગે છે. તો શરૂ કરીએ. એક્ઝામ્પલ નંબર 13 માં તમને આ પ્રમાણે રકમ આપેલી છે કે જો A, B અને C એકમ સદીશો હોય અને સદીશ A પ્લસ સદીશ B પ્લસ સદીશ C ઇઝ ઇક્વલ ટુ 0 હોય તો તમારે આવું મેળવવાનું છે. નું મૂલ્ય સદૈવ તમને કીધું છે કે A ડોટ B, B ડોટ C અને C ડોટ A નું મૂલ્ય શું થાય. સરવાળો તમને 0 આપેલો છે. હવે તમને સૂત્ર યાદ કરાવું તો નાના તે આવું સૂત્ર તમે જોયું હતું, સદીશમાં જ લખું છું. 3 સદીશનો સરવાળો તમને 0 આપ્યો છે. હવે એનું વર્ક કરો ને, એટલે કે આવું એને ભૂલી જાઓ થોડીક વાર. આવું તમને આપેલું હોય 3 કિંમતો હોય X, Y અને Z આખાનો વર્ગ, તમે આમ લખતા કે પહેલાનો વર્ગ પ્લસ બીજાનો વર્ગ પ્લસ ત્રીજાનો વર્ગ પ્લસ 2 ગુણ્યા પહેલું બીજું, બીજું ત્રીજું, પહેલું છેલ્લું. તો આમ A ડોટ B, B ડોટ C અને A ડોટ C કાઉન્સ પૂરો. આવું તમે લખતા. તો આમે સૂત્ર તમે લખી દીધું. નાના હતા તે આવું સૂત્ર તમે ભણ્યા હતા. 3 પદો આપેલા હોય એનો વર્ક કરવાનો, તો આવું સૂત્ર તમે લખી શકો. તો આના પરથી હું શું કરું છું કે જોજો ખાસ, આ બધા ત્રણનો સરવાળો તમને કેવો આપેલો છે? 0. એનો મતલબ અહીંયા 0 નો વર્ગ. હવે A, B, C એકમ સદીશ છે, એનું મૂલ્ય શું થઈ જાય? 1. તો અહીંયા બધાનું મૂલ્ય શું થશે? 1 પ્લસ 1 પ્લસ 1, અને આખનો વર્ક કરો તો જવાબ એ જ આવે. પ્લસ 2 કાઉન્સમાં બેઠું ઓલું A ડોટ B સદીશ પ્લસ B ડોટ C સદીશ પ્લસ A ડોટ C સદીશ. તો અહીંયા 3નો સરવાળો કરું, આ તો 0 જ છે. 0 બરાબર 3, એનું આ બાજુ લઈ આવું એટલે -3 થઈ જાય. ઇઝ ઇક્વલ ટુ 2 કાઉન્સમાં A ડોટ B પ્લસ B ડોટ C પ્લસ C ડોટ A. તો આપણે આ મેળવવું હોય તો 2 ક્યાં આવી જાય છેદમાં? તો હું પહેલાં આ લખું છું તો કે A ડોટ B સદીશ, B ડોટ C સદીશ અને C ડોટ A સદીશ ઇઝ ઇક્વલ ટુ, અથવા A ડોટ C સદીશ ચાલશે, -3/2. આ આપણો જવાબ, ફાઇનલ જવાબ. તો આ થઈ ગયો એક્ઝામ્પલ નંબર 13ની વાત. આ રીતે તમે લખી શકો છો. તો મિત્રો આશા રાખું છું કે તમને આ 3 એક્ઝામ્પલની અંદર ખ્યાલ આવી ગયો હશે. કંઈ કન્ફ્યુઝન હોય તો નીચે કોમેન્ટ કરજો. આ ઉપરાંત ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને દબાવી દેજો, જેનાથી જ્યારે પણ અમે કોઈ પણ અપડેટ તમને આપીએ તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. ફરી મળીએ છીએ ત્યાં સુધી મિત્રો. ટેક કેર, બાય બાય, જય હિન્દ, જય ભારત.